तो स्वागत है गाइस તમારું વિકેટિંગ નેક્સ્ટ વિડિયો અંદર। તો આજે તમે શીખવાનો છો કાઇન માસ્ટરમાંથી એડિટિંગ કરતા બરાબર છે। આપણે જે સબસ્ક્રાઇબનું ક્લિપ આવે છે બરાબર છે, આપણે બેલ આઇકન ઓન કરવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું આપણે કઈ રીતે બનાવવું બરાબર છે, પ્રોફેશનલ આપણું પોતાનું કઈ રીતે બનાવવું બરાબર છે તે આપણે શીખવાના છે બરાબર છે। તો ચેનલ પર નવા તો સબસ્ક્રાઇબ કરી નાખજો, બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરી નાખજો કારણ કે મારે દરેક વિડિયો નોટિફિકેશન તમને સૌથી પહેલા મળી શકે। તો આપણે પહેલા તો આપણે અહીંથી કાઇન માસ્ટરને ઓપન કરવાનું છે, તમે જોઈ શકો છો સ્ક્રીન પર બરાબર છે। ત્યારબાદ આપણે ક્રિએટ ન્યૂ છે એની પર ક્લિક કરવાનું છે, તમે જોઈ શકો છો એનું નિશાન કરું છું બરાબર છે। ત્યારબાદ અહીંથી આપણે 16.9નો આપણે જે આવે બરાબર છે યુટ્યુબનું એ રાખી લેવાનું છે બરાબર, રેટિયો રાખી લેવાનું છે બરાબર છે। ત્યારબાદ આપણે અહીંથી આપણે ગેલેરીમાં તમને ડાયરેક્ટ લઈ જશે બરાબર છે। તો અહીંથી આપણે જે એક ક્લિપ છે બરાબર છે, તમે જોઈ શકો છો સ્ક્રીન પર ગ્રીન સ્ક્રીન છે બરાબર છે, એ આપણે ક્લિપ લેવાની છે ગ્રીન સ્ક્રીનની બરાબર છે। તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે કઈ પ્રકારની છે બરાબર છે, આ તમને પ્રોવાઈડ કરી દેશે બરાબર ટેલિગ્રામ ગ્રુપમાં, તેથી તમે ડાઉનલોડ કરી દેજો બરાબર છે। આપણે લેયર વાળો ઓપ્શન છે એની પર ક્લિક કરવાનું છે, ક્લિક કર્યા બાદ આપણે મીડિયા જે છે એની પર જતું રહેવાનું છે, તમે જોશો સ્ક્રીન પર બરાબર છે। ત્યારબાદ આપણે જે આપણે લોગો હોય બરાબર છે, આપણે યુટ્યુબનો અથવા તો તમારી ચેનલનો જે પણ લોગો હોય બરાબર છે, આપણે અહીંથી કમ્પ્લીટ સેટ કરવાનું છે। સેટ કરવા માટે તમારે જોઈ લેવાનું છે કે જે વિડીયો છે બરાબર છે એ કયા ઘર ઊભું રહે છે બરાબર છે। તો આપણે કંઈક આ પ્રકારનું છે બરાબર છે, અહીં કંઈ ઊભું રહે છે બરાબર છે। તો આપણે કમ્પ્લીટ રીતે સેટ કરીએ છીએ બરાબર છે, નાના મોટી લોગો કરીને આપણે કમ્પ્લીટ સેટ કરીને અહીં આપણે ગોઠવી દેવું છે, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર બરાબર છે। ત્યારબાદ જે આપણો લોગો છે બરાબર છે કમ્પ્લીટ સેટ કર્યા બાદ આપણે એની એનિમેશન આપવાનું છે, તમે જોઈ શકો છો સ્ક્રીન પર બરાબર છે। એનિમેશન આપવા માટે સિમ્પલી તમારે એની પર ટચ કરવાનું છે બરાબર છે। ટચ કર્યા બાદ આપણે જે લોગો છે એની પર ટચ કરવાનું છે બરાબર છે, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર કઈ રીતે હું કરું છું બરાબર છે। તો એની પર ટચ કરીને આપણે એનિમેશન આપવાનું છે બરાબર છે। તો સિમ્પલ જે એનિમેશન કરું છું એની પર ટચ કરવાનું છે તમારા લોગો ઉપર। ત્યારબાદ આપણે અહીંથી આપણે જે ઇન એનિમેશન છે એની પર ક્લિક કરવાનું છે, ક્લિક કર્યા બાદ અહીંથી સાઇડ એપ છે જે બરાબર છે એની પર ક્લિક કરવાનું છે, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર બરાબર છે। સિમ્પલ રીતે બેક આવવાનું છે, બેક આવ્યા બાદ આપણે એક વખત આપણે વિડીયોને પ્લે કરવાનું છે બરાબર છે। તો આપણે એનિમેશન લાવ્યું છે કે નથી લાગ્યું તે જોવા માટે બરાબર છે। તો તમે જોઈ શકો છો આપણે સ્ક્રીન ઉપર કે આપણી એનિમેશન છે બરાબર છે, જે પહેલું હતું એ લાગી ગયું છે બરાબર છે। ત્યારબાદ આપણે છેલ્લે સુધી આવશે, છેલ્લે સુધી આવીને આપણે આવડે એનિમેશન છે બરાબર છે એની પર ક્લિક કરવાનું છે, તમે જોઈ શકો છો સ્ક્રીન પર બરાબર છે। તો આપણે અહીંથી એનિમેશન કરીએ છીએ બરાબર છે। તો આવડે એનિમેશનમાં જઈને આપણે અહીંથી સ્લાઇડ અપ છે બરાબર, સ્લાઇડ ડાઉન છે એની પર ક્લિક કરવાનું છે બરાબર છે। તો તમે જોઈ શકો છો સ્ક્રીન પર કે આપણે એક વખત આપણે એને પ્લે કરી જોઈએ બરાબર છે, જે રીતે તમે જોઈ શકો છો સ્ક્રીન પર કે આપણે લાગી ગયા છે બરાબર છે, એનિમેશન લાગી ગયા છે બરાબર છે। ત્યારબાદ આપણે લેયર ઓપ્શન પર ક્લિક કરવાનું છે, ક્લિક કર્યા બાદ અહીંથી આપણે ટેક્સ્ટ વાળું જે છે બરાબર છે લેવાનું છે બરાબર છે। ચોથા નંબરનો જે ઓપ્શન છે ટેક્સ્ટ વાળો બરાબર છે, એની પર ક્લિક કરવાનું છે, ક્લિક કર્યા બાદ અહીં તમારી ચેનલનું નામ લખી લેવાનું છે બરાબર છે। હું કયા પ્રકારનું નામ લખેલું છું મારી ચેનલનું બરાબર છે, તો તમારી જે પણ ચેનલ હોય તમે નામ લખી શકો છો બરાબર છે। તો અહીંથી આપણે વિકેટ ક્રિએશન લખી દઈએ છીએ, તમે જોઈ શકો છો સ્ક્રીન પર બરાબર છે। ત્યારબાદ આપણે એને ફાઉન્ડ ચેન્જ કરવાનું છે, ફાઉન્ડ ચેન્જ કરવા માટે સિમ્પલી આપણે ફાઉન્ડ અને કલર ચેન્જ કરવાનું છે બરાબર છે। ફટાફટ આપણે અહીંથી ફાઉન્ડ અને કલર ચેન્જ કરી નાખીએ છીએ બધું સિમ્પલ, આપણે કલર બ્લેક લઈ લીધું છે બરાબર છે। ત્યારબાદ આપણે ફાઉન્ડ છે બરાબર છે, કંઈક આ પ્રકાર લઈ લઈએ છીએ, તમે કોઈ પણ લઈ શકો છો, કંઈ વાંધો નહીં બરાબર છે। તો ત્યારબાદ આપણે જે પહેલે સુધારી જવાનું છે બરાબર છે, અને સ્લાઇડમાં ખસેડી લેવાનું છે બરાબર છે। તો ત્યારબાદ આપણે જે એને થોડુંક મોટું કરી લઈએ છીએ બરાબર સાઇઝ એની, ત્યારબાદ આપણે કમ્પ્લીટ સેટ કરવાનું છે, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર જ્યાં આપણે વિડીયો ઊભો રહે છે એના પર આપણે ક્લિક કરીને અહીંથી આપણે સેટ કરવાનું છે બરાબર, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર। તો તે આપણે ફટાફટ સેટ કરી લઈએ છીએ બરાબર છે। તો ત્યારબાદ આપણે એની પર ક્લિક કરીશું બરાબર છે, સિમ્પલ રીતે એની પર ક્લિક કરવાનું છે ટેક્સ્ટવાળા, પછી આપણે એનિમેશન આપવાનું છે બરાબર છે। તો આપણે જે પહેલાંમાં કર્યું એવું જ કરવાનું છે બરાબર છે। તો આપણે સ્લાઇડ અપ છે એની પર ક્લિક કરવાનું છે, ક્લિક કર્યા બાદ છેલ્લે સુધી આવીને આપણે ત્રીજા નંબર જે ઓપ્શન છે બરાબર છે, તો આપણે આવડે એનિમેશન પર જતું રહેવાનું છે। ત્યારબાદ આપણે સ્લાઇડ ડાઉન કરી નાખવાનું છે, તમે જોઈ શકો સ્ક્રીન પર બરાબર છે કંઈક આ પ્રકાર। ત્યાર પછી આપણે વિડીયોને એક વખત પ્લે કરીને જોવાનું છે બરાબર છે કે આપણે એનિમેશન લાગી ગયા છે બરાબર, તમે જોઈ શકો સ્ક્રીન ઉપર આપણે પ્લે કર્યું છે બરાબર છે। ત્યારબાદ આપણે પછી લેયર વાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે, ક્લિક કર્યા બાદ આપણે જે બીજું જે આપણે ટેક્સ્ટ છે લેવાનું છે બરાબર છે, તમે જોઈ શકો સ્ક્રીન ઉપર બરાબર છે। તો કંઈક આ પ્રકાર આપણે લઈ લઈએ છીએ, તમે કોઈ પણ લઈ શકો છો બરાબર છે। હું આ વીકે ક્રિએશન લખી દઉં છું બરાબર છે, જે આપણી ચેનલનું નામ છે બરાબર છે। તો આપણે ફટાફટથી લખી દઈએ છીએ બરાબર, તમે જોઈ શકો છો બરાબર છે। ત્યારબાદ આપણે જે પહેલાંમાં પ્રોસેસ કરીએ તો આમાં પ્રોસેસ કરવાની છે બરાબર છે। આપણે પહેલાં આપણે એને ફાઉન્ડ ચેન્જ કરવાનું છે, ફરી કલર ચેન્જ કરવાનું છે બરાબર છે, તો ફટાફટ જોશે એ રીતે હું કરું છું બરાબર છે। તો ત્યારબાદ આપણે જે વિડીયો ઊભો રહ્યું હતું અહીંયા આગળ આપણે એની પર સેટ કરવાનું છે બરાબર, આપણે જે ટેક્સ્ટ વાળો ઓપ્શન છે એની પર ક્લિક કરવાનું છે, ક્લિક કર્યા બાદ આપણે ઇન એનિમેશન છે એની પર ક્લિક કરવાનું છે બરાબર છે। ત્યારબાદ આપણે સાઇડ એપ છે બરાબર છે એની પર ક્લિક કરવાનું છે, તમે જોઈ શકો સ્ક્રીન પર બરાબર છે। ત્યાર પછી આપણે છેલ્લે સુધી જવાનું, છેલ્લે સુધી આવીને આપણે આઉટ એનિમેશન છે એની પર ક્લિક કરવાનું છે બરાબર છે, તમે જોઈ શકો છો, અને સ્લાઇડ ડાઉન છે એની પર ક્લિક કરી નાખવાનું છે બરાબર સિમ્પલ રીતે। ત્યારબાદ આપણે લેયર છે બરાબર છે, તમે જોઈ શકો સ્ક્રીન પર કે આપણા લેયર લાગી ગયા છે બરાબર છે, કમ્પ્લીટ રીતે ઇન એનિમેશન છે લાગી ગયા છે બરાબર છે। ત્યારબાદ આપણે લેયર વાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે, ક્લિક કર્યા બાદ એક ઓડિયો છે બરાબર છે, એ ઓડિયો તમને ટેલિગ્રામ ગ્રુપમાં મળી જશે બરાબર છે। તો અહીંથી આપણે એક ઓડિયો લેવાનું છે સિમ્પલ રીતે, તો કંઈક આ પ્રકાર ઓડિયો છે બરાબર છે, તમે એને સાંભળી શકો છો બરાબર છે કે કઈ રીતે છે બરાબર છે। તો ટેલિગ્રામ ગ્રુપમાં જજો બરાબર, ત્યાં મળી જશે તમને। તો તમે અહીંથી આપણે જોઈ શકો છો કે આ પ્રકારની ક્લિપ બની ગઈ છે બરાબર છે વિડીયોની, તો તમે જોઈ શકો છો। ત્યારબાદ આપણે એક્સપોર્ટ કરી લેવાનું છે બરાબર છે, તો ફૂલ એચડીમાં તમે એક્સપોર્ટ કરી લેવાનું છે બરાબર, તમે જોઈ શકો સ્ક્રીન ઉપર। તો અહીંથી તમે ફૂલ એચડીમાં તમે એક્સપોર્ટ એની કરી શકો છો બરાબર છે।
તો અહીંયાથી તમે સિમ્પલ રીતે એને એક્સપોર્ટ કરી શકો છો, બરાબર છે. તમારા મેમરીમાં સેવ એટલે કે ફોન મેમરીમાં સેવ કરી શકો છો, બરાબર છે, ગેલેરીમાં. વિડીયો પૂરું કરે છે, બરાબર છે. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરવાનું ના ભૂલતા, કારણ કે મારા દરેક વિડીયો નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો કે આ પ્રકારની આપણે વિડીયો લાવીએ છીએ, બરાબર, ચેનલ પર. પછી મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. જય માતાજી.